નમસ્કાર. આજે મારી રસોઈમાં બની રહ્યા છે પાલકના એકદમ કુરકુરા અને ટેસ્ટી પકોડા. તો એના માટે મેં 250 ગ્રામ પાલક ઝીણી સમારી અને ધોઈ લીધી છે. હવે પાલકની અંદર 1 ચમચી મીઠું, 1 ચમચી અજમો, 2 હથેળીમાં ક્રશ કરીને, ધાણા જીરું પાવડર, થોડી હિંગ, ચમચી હળદર, આદુ મરચાંની પેસ્ટ, વલિયારીનો પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર, આ બધું જ પાલકની ભાજીમાં નાખી અને મિક્સ કરી લેવાનું છે, જેનાથી પાલકમાં જે પણ પાણી હોય એ રિલીઝ થઈ જાય મીઠાના કારણે. હવે આ 1 બટાકો ઝીણો સમારી અને અંદર નાખી દીધો છે. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે અડધી વાડકી ચોખાનો લોટ મિક્સ કર્યો છે, જેનાથી એકદમ ક્રિસ્પી પકોડા તૈયાર થાય. હવે 2 વાડકી ચણાનો લોટ એડ કર્યો છે ઝીણો. એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું અને પાણીની જરૂર હશે તો આપણે થોડું એડ કરીશું. તો આ રીતે આપણે બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે અને જે ખાવાનો સોડા છે એ પણ આપણે થોડો એડ કરી લઈશું. તો આ પ્રકારનું ખીરું આપણે તૈયાર કરવાનું છે. હવે આ મીઠા સોડા છે એના ઉપર થોડું પાણી છાંટી અને એને એક્ટિવ કરી એને પણ આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો થોડો પણ સારો લાગે તો એને શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો. તો ખીરું તૈયાર છે અને પકોડા સાથે ખાવા માટે મરચાં આપણે તળવાના છે. તો મરચાંની વચ્ચે એક ચીરો કરી અને તળ્યા છે. એની ઉપર થોડું લીંબુ અને મીઠું ભભરાવી લેવાનું છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે પકોડા બનાવવા માટે આપણે પાણીવાળો હાથ કરી લેવાનો છે. તો વાડકીમાં પાણી લીધું છે, એમાં હાથ ડૂબાવી અને આપણે પકોડા ઉતારવાના છે. તો આ રીતે મધ્યમ ગેસ રાખ્યો છે અને 5-1 મિનિટ પછી પકોડા બની અને તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તો અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બને છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, તમે પણ આ રીતે પકોડા બનાવો અને બહારના જે પકોડા છે એના કરતાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી ઘરે બનાવી અને તમે ખાઓ. હવે ટોમેટો કેચઅપ અને દહીંની ચટણી સાથે એન્જોય કરો. થેન્ક યુ.